આદરણીય વડીલો, વંદનીય ગુરુજનો, સમવયસ્ક મિત્રો તથા મારા નાના પ્રિય ભાઈ બહેનો, આપનું આવનારું આ નવું વર્ષ સુખદાયી, ફળદાયી, કલ્યાણકારી, મંગલમય, સમૃદ્ધિવર્ધક, શાંતિપૂર્ણ તેમજ આનંદદાયી પસાર થાય એવી પરમ કૃપાળુ પરમાત્માને સહૃદયથી પ્રાર્થના. હું દમયંતી આજે આપની સમક્ષ મારું એક ગુજરાતી સ્વરચિત કાવ્ય પ્રસ્તુત કરતા હર્ષની લાગણી અનુભવું છું. દીપોત્સવીના દીવડાથી ઘર ઘરને સુશોભિત કરીએ, નવીનતમ પ્રકાશને હવેથી જીવનમાં પ્રજ્વલિત કરીએ. તૂટી જાય છે ઘણા લીધેલ સંકલ્પો બાહ્ય બરછટ બહાને. ભલે ને હો ફક્ત એક જ નવી વિચારણા, મનમાં એને સંકલિત કરીએ. થતું રહેતું પરિવર્તન એ પ્રકૃતિનો નિયમ ગણાય. વીતી ગયેલો વિષ સમો વખત સાચા અર્થમાં નવનીત કરીએ. ઘટતું જાય છે મહત્વ જન્મહી ખુશીઓ રૂપે આવતા તહેવારોનું. સઘળું ભૂલી સ્નેહ ભીના ભાવને સાથ લઈ હળવું મીઠું સ્મિત કરીએ. અઢળક રહી છે શુભેચ્છા સર્વે જીવ માટે, સહુનું અહીં કલ્યાણ હજો. વગર શબ્દોએ જો થાય તો અંતરથી એક ક્ષણ પ્રભુને સમર્પિત કરીએ. હણાય છે અમૂર્ત લાગણીઓ આ યંત્રવત્ત માનવીની જેમાં. શાંતિતણા સંદેશનું સુસજ્જ થઈ સંગીત કરીએ. લક્ષ્ય પ્રાપ્તિ એ જીવિકા લક્ષ્ય માટે ઉચ્ચ ગરિમા છે ખરું? આવો સર્વે ભેગા મળી મનોભારણને હાર આપી આપણીએ જીત કરીએ. ફરીથી આપને નૂતન વર્ષા અભિનંદન.